હાય ગાઈઝ, આપણે AutoCAD માં 2D ડ્રોઈંગ કઈ રીતે કરવું એ શીખવાનું છે. તો આ પાર્ટનું 2D ડ્રોઈંગ કરવાનું છે તે હું તમને પ્રેક્ટિકલી શીખવાડવાનો છું AutoCAD માં. તો આપણે સૌ પહેલા AutoCAD ચાલુ કરીશું, ઓર્થોગોન ઓન કરીશું, UCS આઇકોનને ફિક્સ કરી લઈશું. સૌપ્રથમ આપણે સર્કલ રેડિયસ કમાન્ડ લેવાનો છે. એનું ડાયમેન્શન છે 0.437. ઝૂમ કરી લઈશું. ફરીથી સેન્ટર રેડિયસ કમાન્ડ લેવાનો છે. એનું ડાયમેન્શન છે 0.75. પછી લાઇન કમાન્ડ લેવાનું છે અને 1 mm ડિસ્ટન્સ ટ્રાવેલ કરવાનું છે. આ બંને સર્કલને કોપી કરી લઈશું. કોપી કમાન્ડ યુઝ કરીશું. અહીંથી અહીંયા સિલેક્ટ કરી લઈશું. હવે લાઇન કમાન્ડ લઈશું. આપણે ક્વોડ્રન્ટ ટુ ક્વોડ્રન્ટ મેચ કરાવવાના છે ઇનર અને આઉટ બંને સર્કલના. હવે આપણે ટ્રીમ કમાન્ડ લઈશું. અનવાન્ટેડ લાઇનને રિમૂવ કરી નાખીશું. આ લાઇનને ડિલીટ કરી દઈશું. હવે લાઇન કમાન્ડનો યુઝ કરવાનો છે. અહીંથી આપણે ડિસ્ટન્સ ટ્રાવેલ જવાનું છે 3.492નું. ત્યાં આપણે સર્કલ ડાયામીટર કમાન્ડ ચૂઝ કરીશું અને એની વેલ્યુ છે 1.125. ફરીથી આપણે સર્કલ ડાયામીટર કમાન્ડ ચૂઝ કરીશું અને એની વેલ્યુ છે 1.750. ફરી આપણે લાઇન કમાન્ડ ચૂઝ કરીશું ને આગળ ડિસ્ટન્સ જવાનું છે 2.312. ત્યાં આપણે સર્કલ રેડિયસ કમાન્ડ ચૂઝ કરીશું અને એની વેલ્યુ છે 0.438. ફરીથી સર્કલ રેડિયસ કમાન્ડ ચૂઝ કરીશું અને અહીંયા આઉટર સર્કલ બનાવવાનું છે. એની રેડિયસ છે 0.875. લાઇન કમાન્ડ ચૂઝ કરીશું અને અહીંયા 40 ડિગ્રીની લાઇન ડ્રો કરવાની છે. તો @2 mm <40 ડિગ્રી. આપણે સર્કલ કમાન્ડ ચૂઝ કરીશું રેડિયસ અને આ રેડિયસ બનાવીશું આવી રીતના. આ લાઇનને આપણે એક્સટેન્ડ કરી દઈશું. આ બંને સર્કલને કોપી કરી દઈશું કોપી કમાન્ડથી અને અહીંયા સેટ કરાવી દઈશું. આ લાઇનને રિમૂવ કરી દઈશું. સેન્ટર રેડિયસ આપણે લેવાની છે. ફરીથી સેન્ટર રેડિયસ કમાન્ડ લેવાની છે. ક્વોડ્રન્ટ મેચ કરાવવાના છે. ફરીથી સેન્ટર રેડિયસ કમાન્ડ લેવાનું છે. આઉટર ક્વોડ્રન્ટ મેચ કરાવવાના છે. હવે આપણે ટ્રીમ કમાન્ડ લઈશું. અનવાન્ટેડ લાઇન રિમૂવ કરવાની છે. સર્કલને ડિલીટ કરી દઈશું. ફરીથી આપણે લાઇન કમાન્ડ લઈશું અને ઉપર ડિસ્ટન્સ ટ્રાવેલ કરવાનું છે. એનું ડિસ્ટન્સ છે 1.875. ત્યાં આપણે સર્કલ ડાયામીટર કમાન્ડ લેવાનો છે. એનો ડાયામીટર છે 0.750. ફરીથી સર્કલ ડાયામીટર કમાન્ડ લેવાનો છે. એનો ડાયામીટર છે 1.625. હવે આ બંને સર્કલના 0.75 લેફ્ટ સાઈડ મૂવ કરવાના છે. તો મૂવ કમાન્ડ લઈશું અને લેફ્ટ સાઈડ સેન્ટરથી આપણે 0.75 મૂવ કરી દઈશું. આપણે હવે ફિલેટ કમાન્ડ યુઝ કરીશું. રેડિયસ આપવાની છે. તો રેડિયસ એન્ટર 1.750 નું રેડિયસ છે.
લાઈન કમાન્ડ લઈશું અને આને જોઈન કરી દઈશું. ફરીથી ફિલેટ કમાન્ડ આપણે લઈશું. રેડિયસ આપવાની છે 0.625. હવે આપણે ટ્રીમ કમાન્ડ લઈશું અને બાકીનું ટ્રીમ કરી દઈશું. આપણે સર્કલ રેડિયસ કમાન્ડ લેવાનો છે. એની વેલ્યુ છે 1.375. આપણે આ લાઈનથી ક્વોડ્રન્ટથી ટેન્જન્ટ મેચ કરાવી દઈશું. તો આપણે ફિલેટ કમાન્ડ લઈશું. રેડિયસ આપવાની છે તો રેડિયસ એન્ટર. 0.625 એની વેલ્યુ છે. આપણે આ સર્કલને ડિલીટ કરી દઈશું ટ્રીમ કમાન્ડથી યુઝ કરીને. આ સર્કલને ડિલીટ કરી દઈશું. ફરીથી ટ્રીમ કમાન્ડ યુઝ કરવાનો છે. આ સર્કલને ડિલીટ કરી દઈશું. અંદરની લાઈન ડિલીટ કરી દઈશું. ફરીથી આપણે ટ્રીમ કમાન્ડ યુઝ કરીશું. આપણું ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આના ડાયમેન્શન આપી દઈશું. રેડિયસ કમાન્ડ લઈશું. ફરીથી રેડિયસ કમાન્ડ લઈશું. ફરીથી આપણે લિનિયર કમાન્ડ લઈને લિનિયર ડાયામીટર આપવાનું છે. બધા ટેક્સ્ટને નાના કરી દઈશું. પ્રોપર્ટીઝમાં જઈને પ્રોપર્ટીઝ ટેક્સ્ટ હાઇટ 0.50 ની કરવાની છે. એરોનું નાનું કરી દઈશું. એરો બી 0.50 કરી દઈશું. આને ક્લોઝ કરી દઈશું. આને નજીક લાવી દઈશું. આપણું ડ્રોઈંગ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. કમાન્ડથી આપણે થોડુંક સેન્ટરમાં લાવી દઈશું.